कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे राम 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 हरे हरे हरे। कृष्णा। हरे कृष्ण प्रभु जी, हरे दंडवत कृष्ण प्रणाम। हरे दंडवत कृष्णा। प्रणाम प्रभु जी। धन्यवाद प्रभु। दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ हरे મંદિર। कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे हरे कृष्णा कृष्ण प्रभु जी हरे दंडवत कृष्णा प्रणाम। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण हरे प्रभु जी कृष्ण दंडवत प्रभु प्रणाम। जी हरे दंडवत कृष्णा। प्रणाम। हरे कृष्णा। Let us all pray together. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नाम्ने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे कृष्ण हरे हरे हरे। हरे हरे राम हरे राम हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते आय वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायण नारायणं नमस्कृत्य नरं चैव नरं चैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तन। हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् हृदयन्तवज्राणि विधुनोति सुरेशताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया
नष्टप्राये भद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवते भवति नैष्टिकी ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે. બધું જ અભદ્ર મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. યસ અમરીશ પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. हरे कृष्ण प्रभु जी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, हेमा मोदी माताजी, मंदाकिनी करुणा माताजी, कीर्तिमान सचिपुत्र प्रभुजी, अमरीशनाथ कृष्ण प्रभुजी, किंजल कोहली माताजी, जयेंद्र पंचाल प्रभुजी, जितेंद्रिय गोपेश प्रभुजी, अनिताबेन गोयल माताजी, हिरल पाठक माताजी, जयश्री पटेल माताजी, कलावती करुणादात्री माताजी, व्रजरानी विनीता माताजी, नेहल पंचाल माताजी, पुष्पा वैष्णव माताजी, कमल प्रभुजी, ज्योति नाकराणी माताजी, नैना नड़ियादा माताजी, दर्शना राजगौर माताजी, स्वभक्ति श्रिया माताजी, शरद व्यास प्रभुजी, रंजन प्रजापति माताजी, रिपिन विलास कृष्ण प्रभुजी, जयेश डोडिया प्रभुजी, निर्मला बारोड माताजी, हेमांगी हरिप्रदा माताजी, उषाबेन माताजी, भूपत मोरडिया प्रभुजी, विक्रमी कृष्ण प्रभुजी, अंकिता भट्ट माताजी, स्वाति कक्कर माताजी, निकिता मोदी माताजी, मुकेश प्रभुजी, नयनेश प्रभुजी, विमला ब्रजरानी माताजी અને ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, संजय मांगरोड़िया प्रभुजी, अल्पा गौर माताजी, कल्पेश परमार प्रभुजी, मीनाबेन रावल माताजी, कीर्ति माताजी, कौशिका माताजी, मीमांसा पाठक माताजी અને મૌલી જાદવ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 45 હતા. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 18મો અધ્યાય શ્લોક નંબર 29. અભૂતપૂર્વ સહસા શુત્રુભ્યામર્દિતાત્મનઃ અભૂતપૂર્વ બ્રાહ્મણં પ્રત્યભૂત બ્રહ્મન મત્સરો મન્યુરેવ ચ બ્રાહ્મણ અભૂતપૂર્વ સહસા શુત્રુભ્યામર્દિતાત્મનઃ બ્રાહ્મણં પ્રત્યભૂત બ્રહ્મન મત્સરો મન્યુરેવ ચ અભૂતપૂર્વ સહસા શુત્રુભ્યામર્દિતાત્મનઃ બ્રાહ્મણં પ્રત્યભૂત બ્રહ્મન મત્સરો મન્યુરેવ ચ બ્રાહ્મણં પ્રત્યભૂત બ્રહ્મન મત્સરો મન્યુરેવ ચ. યસ પ્રભુ. અભૂતપૂર્વ સહસા ક્ષુત્રુભ્યામર્દિતાત્મનઃ અભૂતપૂર્વ બ્રાહ્મણં પ્રત્યભૂત બ્રહ્મન મત્સરો મન્યુરેવ ચ
ब्राह्मणं प्रत्यभूत ब्रह्माण्ड मत्सरो मत्सरो एव च मन्युरेव च अभूतपूर्वः सहसा श्रोतृभ्यामर्दितात्मनः भूतपूर्वः सहसा मर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा क्षुत्रुभृङ्ग्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा शत्रुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुत्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा क्षुत्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मन्युरेव च अभूतपूर्वः सहसा शत्रुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुत्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मन्युरेव च अभूतपूर्वः सहसा क्षुत्रुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुत्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा शत्रुभ्याम् अर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुत्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च
अभूतपूर्वः सहसा शत्रुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा श्रुत्युभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मणः मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा श्रोतृभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा श्रुत्युभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यबुद्ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा श्रुतुभ्यामदित्मानः श्रुत्युभ्यामर्दितात्मनः ब्राह्मणः प्रत्यपुत्र ब्रह्मान् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा शत्रुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा शत्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यपुत्र ब्रह्मान् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा क्षुत्तुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुत्तुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यबुद्ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा श्रुतुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुत्तुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मन् मत्सरो अभूतपूर्वः सहसा श्रुतुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यबुद्ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यबुद्धब्रह्मणं मत्सरो मन्युरेव च अभूतपूर्वः सहसा
श्रुतुः भ्यामर्दिता मनः अभूतपूर्व सहसा श्रुतुः अभ्यामदित्यात् मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्माणमत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मणमत्सरो मन्युरेव च अभूतपूर्व सहसा क्षुद्रुभ्यामर्दितात्मनः अभूतपूर्वः सहसा क्षुद्रुभ्यामर्दितात्मनः ब्राह्मणं प्रत्यभूत ब्रह्मन् मत्सरो मन्युरेव च ब्राह्मणं प्रत्यभूत ब्रह्मणमत्सरो मन्युरेव च શબ્દાર્થ લેશું આપણે. જય રાધા માધવ કુંજ વિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી જય રાધા માધવ કુંજ વિહારી યશોદાનંદન વ્રજજન રંજન યશોદાનંદન વ્રજજન રંજન યમુના તીરા વનચા યમુના તીરા વનચા. અભૂતપૂર્વ અભૂતપૂર્વ પહેલા કદી ન બન્યું હોય તેવું. સહસા એકાએક શુદ્ધ ભૂખ તુભ્યામ તરસથી અર્દિત પીડાતો આત્મનઃ પોતાની જાતે બ્રાહ્મણમ બ્રાહ્મણને પ્રતિ વિરુદ્ધ અભૂત થયો બ્રહ્મન હે બ્રાહ્મણ મત્સરઃ દ્વેષી મન્યુઃ ગુસ્સે એવ આમ ચ અને ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદની જય. એ બ્રાહ્મણો, રાજાએ ઋષિ ઉપર કરેલા ક્રોધ અને દ્વેષ અભૂતપૂર્વ હતા, કારણ કે સંજોગવશાત તેઓ ભૂખ્યા અને તરસ્યા થયા હતા. રાજા કોણ છે, ઋષિ કોણ છે અને બ્રાહ્મણો કોણ છે? રાજા પરીક્ષિત મહારાજ છે. ઋષિઓ નૈમિષારણ્ય ઋષિઓ છે. બ્રાહ્મણો નૈમિષારણ્ય ઋષિ.
હા, બ્રાહ્મણોની બિચારા ઋષિ પ્રિય હતા. સિંહ ખાલી ઋષિ છે. બ્રાહ્મણોને નિસારણના. ને ઋષિ કોણ છે? શ્રમિક ઋષિ. શ્રમિક ઋષિ. ઋષિ. એ તો બધું ભેગું થઈ જાય. જો આ રીતે આપણે ક્લેરિટી રાખવી પડે કોણ કોણ છે, નહીં તો એ બંનેની વાતમાં આપણે ગોળ ગોળ ફરી જઈએ. ઓકે, યસ. શરદ વ્યાસ પ્રભુ વાંચો. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ. बाबा वायु शिला प्रभुपाद की जय। મહારાજ પરીક્ષિત જેવા રાજાને માટે ખાસ તો એક ઋષિ અને બ્રાહ્મણ ઉપર ગુસ્સે થવું એ નિશંકપણે અભૂતપૂર્વ હતું. રાજા સારી રીતે જાણતા હતા કે બ્રાહ્મણો, ઋષિઓ, બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો હંમેશા શિક્ષાથી મુક્ત છે. તે જ રીતે રાજા ભૂલ કરે તો પણ તે ખોટું કરનાર ગણાતો નથી. પણ આ કિસ્સામાં મહારાજ પરીક્ષિત પોતાના ભૂખ તરસને લીધે ઈશ્વરની ઈચ્છાથી એક ઋષિ ઉપર ગુસ્સે થયા. પોતાની ઉપેક્ષા કરવા બદલ કે પોતાનું ઠંડુ સ્વાગત કરવા બદલ રાજા પ્રજાને શિક્ષા કરે તે બરાબર છે, પણ ગુનેગાર એક બ્રાહ્મણ અને ઋષિ હતા. તેથી બે બાબત અભૂતપૂર્વ હતી. ભગવાન જેમ કદી કોઈનો દ્વેષ કરતા નથી, તેમ ભગવાનના ભક્ત પણ કોઈનો દ્વેષ કરતા નથી. મહારાજ પરીક્ષિતના વર્તનનું એકમાત્ર સમાધાન એ છે કે તે ભગવાનને નિર્મેલું હતું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશ્લાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. પ્રભુપાદ કહે છે કે અનડાઉટેડલી અનપ્રેસિડેન્ટેડ હતું. અનડાઉટેડલી અનપ્રેસિડેન્ટેડ. અનડાઉટેડલી એટલે કે નિશંક પ્રમાણે કોઈને શંકા ના જવી જોઈએ કે આ અભૂતપૂર્વ હતું. અભૂતપૂર્વનો અર્થ કેવો કે પહેલા ક્યારેય ન થયું હોય એવું, અને એ પણ પરીક્ષિત જેવા ભગવત ભક્ત માટે. રાજાને ક્રોધ અને દ્વેષ બંને થાય છે. મોટે ભાગે ક્રોધની વ્યાખ્યા એવી આવે કે કોઈના શબ્દો અથવા કાર્યો પ્રત્યે ગુસ્સો થવો હોય એને ક્રોધ કહેવાય. પણ દ્વેષ એટલે શબ્દો અને કાર્યો બાજુમાં રહી જાય અને એ વ્યક્તિ પ્રત્યે એક ગુસ્સાની કે ખરાબ ભાવના આવે. ધીસ ઇઝ વેરી સટલ ડિફરન્સ. એક બારીક ભેદ છે. કોઈક હદ સુધી કોઈક પરિસ્થિતિમાં ગુસ્સો થઈ શકે, પરંતુ દ્વેષ જે છે એ જેની ઉપર ગુસ્સો હોય એના કરતા જે ગુસ્સો કરે છે એને વધારે તકલીફ આપે. કોઈ મોટા ભાગે એવું કોઈ વ્યક્તિ ના હોય કે જેને કોઈના પ્રત્યે ક્યારેય દ્વેષ ન થયો હોય. તમે ટ્રાવેલ કરતા હો અને બસમાં, ટ્રેનમાં ક્યાંય તમારી રિઝર્વ ટિકિટ હોય ને કોઈ બેસી ગયું હોય, બરાબર, અને ઉઠવાની ના પાડે, તમારે ડ્રાઈવર, કંડક્ટર કે જે કોઈ પણ હોય અને વચ્ચે લાવવા પડે, તો એ વ્યક્તિ પ્રત્યે જેવો દ્વેષ થાય. અથવા તો તમારા આજુબાજુમાં કોઈ રહેતું હોય અને તમારા એરિયામાં તમારું જે કંઈ પણ ઘર હોય કે તમારું કંઈ પણ પાર્કિંગ કે જે કંઈ પણ એરિયા હોય ત્યાં આગળ પોતાની વસ્તુ મૂકે, અને એ પણ એવું નહીં કે
ચલો પ્રેમથી કે જેને કહેવાય કે નમ્રતાથી થોડી વાર માટે મૂકી છે, નહીં ગમે તેમ કરીને, તો કેવો વ્યક્તિને ગુસ્સો આવે, અથવા તો ક્યાંક જવાની ઉતાવળ હોય ને વચ્ચે રસ્તામાં કંઈક મોટી આડખીલી આવે તો કેવું દ્વેષ થાય. એટલે દ્વેષ થવો એટલે કે મનમાં બીજી કોઈ વ્યક્તિ પ્રત્યે દુર્ભાવના જાગવી. મોટે ભાગે એવું કહે છે કે તમારે કોઈ પણ વ્યક્તિને પ્રત્યે દુર્ભાવના ન થવી જોઈએ. તમારે હંમેશા તેના શબ્દો કે તેના કર્મોની ઉપર ફોકસ કરવું જોઈએ કે આમ નહીં આમ કરો, તમે આમ નહીં આમ કરો, અથવા તો તું આમ નહીં આમ કર. તે થોડુંક ડિરોગેટરી ગણાય છે, ઇવન ઇન recent psychology study also, right? We should never focus on person. We should focus on action. We should focus on words, right? That is the way, actually, that is the way means આગળ વધવાનો અથવા તો એમ કહેવાય કે પરિસ્થિતિને સુચારુ કરવાનો એકમાત્ર માર્ગ એ જ છે. અને એટલા માટે જ દરેક દોષીને પોતાનો દોષ સુધારવાની તક આપવામાં આવે છે, અને એન ઓપોર્ચ્યુનિટી ટુ ઇમ્પ્રુવ એવરીબડી ઇઝ ગિવન. હવે જો આપણે એમ લાગીએ કે ભાઈ દ્વેષ કરવો ઓકે છે, ભાઈ ખરાબ કર્મો કરે તો દ્વેષ થવો જ જોઈએ એની પ્રત્યે, જો એવું હોય તો આપણા કર્મો જોઈને ભગવાનને આપણા પ્રત્યે કેટલો દ્વેષ થવો જોઈએ એને, કે આને મૂર્ખાને ખબર નથી પડતી કે આ ક્ષણભંગુર જીવન છે, પરપોટોની જેમ થોડી વારમાં ફૂટી જવાનું છે, છતાં એ ભોગમાં રચ્યો પચ્યો રહે છે, તો ભગવાનને દ્વેષ થવો જોઈએ ને. પણ ભગવાન દ્વેષ નથી કરતા, વારે ઘડીએ વન બાય વન ઓપોર્ચ્યુનિટી આપ્યા જ કરે છે, તક આપ્યા કરે છે. હવે આમ જન્મ, હવે આ યોનિમાં, હવે પેલી યોનિમાં, કંઈક કે ભાઈ ગમે તેમ કરીને એનો સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ થાય, આધ્યાત્મિક વિકાસ થાય અને મારી પાસે પાછો આવે, રાઈટ? સો દ્વેષ એ ક્યારેય ભગવત ભક્તોની વૃત્તિ નથી હોતી. અને ક્રોધ હોઈ શકે ક્યારેક સાચા પર્પસ માટે, અને ક્રોધ પણ ક્યારે હોઈ શકે, એ યોગ્ય ક્યારે હોઈ શકે, તે આપણને ઉપદેશામૃતમાં બહુ સારી રીતે રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે. ઇવન લેવલ 1માં પણ આપણે પ્રેઝન્ટેશનમાં જોઈએ છીએ. ગુસ્સાનું સાચું ઉદાહરણ શું કે ભાઈ ક્યારે ગુસ્સો કરવો જોઈએ, તો એક ભગવત ભક્તનો ગુસ્સો આપણે ગણીએ છીએ. કયા સમયનો ને કઈ ઘટના છે એની લેવલ 1માં જોઈએ છે? હનુમાનજીનો ગુસ્સો, રાઈટ? અને ક્રોધ આવે તો કે બરાબર છે, લંકા બાળી નાખી, રાવણની લંકા બાળી નાખી, દેટ વોઝ એપ્રોપ્રિએટ. જ્યાં આગળ પણ ભગવાન વિશે કે ભગવાનના ભક્ત વિશે ઘસાતું બોલાતું હોય, અથવા એનું અપમાન થતું હોય, તો એ સાંભળી લેવું એ આપણી ભક્તિ માટે નુકસાનકારક છે. અને રૂપ ગોસ્વામી મહારાજે 3 ઉપાય બતાવ્યા છે એવા ક્રોધ ન કરવા માટે. ત્યાં સુધી કે સૌથી પહેલો ઉપાય તો કે એને જડમૂળમાંથી કાઢી નાખવું, બીજું જીભ કાપી નાખવી, અને ત્રીજું ત્યાંથી જતા રહેવું. પણ ત્યાં આગળ ઉભા રહીને ભક્તની નિંદા કે ભગવાનના વિશે ઉતરતું સાંભળી લેવું જોઈએ નહીં, એ તો આપણો સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ રોકાય છે. તો આ બધા નિયમોની શું પરીક્ષિત મહારાજને નહીં ખબર હોય? પરીક્ષિત મહારાજને તો ખબર છે કે ક્રોધ ત્યારે જ કરવો જોઈએ, અધરવાઇઝ ક્રોધ ન કરવો જોઈએ. બીજું દ્વેષ તો ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે દ્વેષ મોટે ભાગે મત્સર અથવા તો ઈર્ષાનું એક કારણ હોઈ શકે, રાઈટ? એટલા માટે બંને જે છે એ અયોગ્ય હતા. અને પરીક્ષિત મહારાજ જેવા મહાભાગવત દ્વારા ક્રોધ કરવામાં આવે, દ્વેષ કરવામાં આવે, અને તે પણ એક બ્રાહ્મણ ઉપર, જે એમ કહેવાય કે નખસિક બ્રાહ્મણ, એવું નહીં કે જન્મે જ બ્રાહ્મણ હોય, નહીં તો બ્રહ્મબંધુના ઘણા બધા દાખલાઓ છે, પણ આ વ્યક્તિ તો બ્રહ્મબંધુ હતા જ નહીં, દેખાતા જ નહોતા. હી વોઝ અ રિયલ બ્રાહ્મીન બાય કર્મા, ગુણ કર્મ વિભાગ છે, તો ગુણ અને કર્મથી એ બ્રાહ્મણ હતા. તો એમના ઉપર ક્રોધ થવો, ગુસ્સો થવું અશક્ય વાત હતી, અશક્ય એમ કહી શકાય. ભગવત ભક્ત પાસેથી તો આવી રીતનું વર્તન ક્યારેય અપેક્ષિત ના હોય. બીજો પોઈન્ટ પર ઉપત કહે છે કે ચલો એ સ્ટેટસ તો આપણે ઘણી વાર જોઈ લીધું કે ભાઈ પરીક્ષિત મહારાજ મહાભાગવત છે અને શમીક ઋષિ એ એક શુદ્ધ બ્રાહ્મણ છે, તો એ બેની વચ્ચે આવું કંઈ જેને કહેવાય કે ખટરાક જેવું ઉત્પન્ન થવું ના જોઈએ. પ્રભુપાદ બીજો પોઈન્ટ કહે છે કે રાજાની સારી ટ્રેનિંગ થઈ હતી, અને યુધિષ્ઠિર મહારાજ, પાંડવો એ બધાએ રાજ્ય જ્યારે હેન્ડઓવર કર્યું ત્યારે પૂરી વ્યવસ્થા કરી હતી કે પરીક્ષિત મહારાજ ભલે અત્યારે બાળક છે, પણ એમને પ્રોપર ટ્રેનિંગ મળે. અને રાજાને સારી ટ્રેનિંગ મળે એનો ફાયદો શું? તો કે રાજા સાચા ડિસિઝન્સ લઈ શકે લાઈફમાં.
અને ધીસ ઇઝ વોઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આખા પૃથ્વીનું ચક્રવર્તી સમ્રાટ હોવું એટલે કેટલા બધા ઇસ્યુઝ આવે. ગામના સરપંચ હોય એને પણ ખબર પડે કે કેટલા ઇસ્યુઝ આવે છે. ઇવન તમે નાનકડું સાવ નાનું ગ્રુપ લઈ લો, પ્રાથમિક શાળાના શિક્ષક હો તોય તમને ખબર હોય કે બાળકોની વચ્ચે કેટલા બધા ઇસ્યુઝ આવતા હોય છે. તમે કોઈ પણ જગ્યાએ કોઈક નાનું નેતૃત્વ લ્યો, તમને ખબર પડે કે કેટલું બધું અંદર નીટીગ્રીટી ગૂંથાયેલી હોય છે. અને મોટે ભાગે આ બધી નીટીગ્રીટી બહાર નથી આવતી, એને કે એમાં શું શું કરવાનું હોય ને બધું. તો રાજાને આ રીતે બધી ટ્રેનિંગ આપવામાં આવી હતી. પ્રભુપાદ કહે છે, સોરી પ્રભુ કહેતા હતા, બેઝડ ઓન પ્રભુપાદ ઓનલી, પણ હી વોઝ ટેલિંગ કે એ વખતના રાજાઓને એવી ટ્રેનિંગ હતી, જે ચક્રવર્તી રાજા હતા, સમ્રાટ હતા એમની, કે અલગ અલગ ખંડોમાં અલગ અલગ બોલાતી ભાષા અને અલગ અલગ સંસ્કૃતિઓમાં જીવતા લોકોના પ્રશ્નોનું પણ એ નિરાકરણ લાવી શકતા હતા. મતલબ કે રાજા બેઠા છે હસ્તિનાપુર એટલે કે દિલ્હીમાં, પણ દાખલા તરીકે આફ્રિકામાં કંઈક તકલીફ થઈ છે, અથવા સમજો કે અમેરિકામાં કંઈક તકલીફ થઈ છે, તો ત્યાંનું બધું નિરાકરણ અહીંથી આવે, એને હસ્તિનાપુરથી ડિસિઝન્સ આવે. વત્તા ત્યાંના લોકો ભગવત ગામી બને તેના માટેની પોલિસીસ બધી અહીંયા તૈયાર કરવામાં આવે, એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે. હા, કે નગર સંકીર્તનની પોલિસી, ભગવદ્ ગીતા ભાગવતમના અધ્યયનની પોલિસી, વિગ્રહ સેવાની પોલિસી, બધી બનાવીને આખા વિશ્વમાં ઇમ્પ્લિમેન્ટ કરવાની. અત્યારે તો કેવું કે ભાઈ ચલો દિલ્હીમાં પોલિસી બને, જે કંઈ પણ એ બધી પોલિસી ભારતમાં અમલ થાય. પણ આ તો એવું કે ભાઈ હસ્તિનાપુરમાં પોલિસી બને અને યુગોસ્લાવિયામાં, જાપાનમાં, બધે જ ત્યાં ઇમ્પ્લિમેન્ટ થાય. એટલે રાજાની ટ્રેનિંગ કેવી હોવી જોઈએ? એકદમ ટકોરા બંધ. તો પરીક્ષિત મહારાજને એવી ટ્રેનિંગ આપવામાં આવી હતી, અને એમાંનો એક ભાગ હતો કે શિક્ષા કોને કરવી, અને whom to be punished is very important. ઇનફેક્ટ કાયદાનો એક ભાગ તો એવું કહે છે કે 100 આરોપી જતા રહે તો વાંધો નહીં, પણ એક નિર્દોષને સજા ના થવી જોઈએ. એવા બધા કાયદા છે. પછી બીજું પ્રિન્સિપલ્સ છે, આ બધા પ્રિન્સિપલ્સ છે. બીજો પ્રિન્સિપલ્સ કે ડિલેડ જસ્ટિસ ઇઝ ડિનાઇડ જસ્ટિસ, એટલે કે ન્યાય આપવામાં મોડું થાય તો સમજવું કે ન્યાય નથી મળ્યો, અને પછી વર્ષો સુધી કટલા ચાલે કોર્ટમાં, અને પછી અત્યારની જેમ ડિસિઝન આવે 25 વર્ષ પછી, 30 વર્ષ પછી, 40 વર્ષ પછી કે આ બરાબર છે, ને ત્યારે એ વસ્તુ બરાબર થાય. કે ભાઈ સમજો કે 25 વર્ષ નીકળી જાય ત્યારે ચુકાદો આવે કે ભાઈ આ જગ્યાએ મંદિર બાંધી શકો છો, અને પછી મંદિર બને. અને કેટલા એની પેઢીઓ જતી રહે, જેને એમાં પ્રાણ રેડ્યા હોય એવા કેટલાય લોકો જે છે એ બધા હોય બી નહીં. એટલે એવું નહીં, ડિલેડ જસ્ટિસ ઇઝ અ ડિનાઇડ જસ્ટિસ. આ બધા નિયમો છે. બાળપણથી રાજાને આ બધું શીખવાડવામાં આવે, નહીં કે એને બધા ડિસિઝનો લેવાના છે, એની નીચે પણ સુચારુ વ્યવસ્થા હોય વ્યવસ્થિત, પણ પોલિસીસ જેને બનાવવાની હોય એને આ બધા પ્રિન્સિપલ્સની ખબર હોવી જોઈએ. ત્રીજો નિયમ અહીંયા પ્રભુપાદ કહે છે કે બ્રાહ્મણો એટલે ગુણ કર્મથી બ્રાહ્મણ જે હોય, ઋષિઓ કે જેમને પોતાની લાઈફ ભગવત પ્રાપ્તિ માટે ડેડિકેટ કરેલી હોય, બાળકો લેસ ધેન 18 years, જે જેને કહેવાય કે પુખ્ત નથી તેવા, સ્ત્રીઓ કે જે ડિપેન્ડન્ટ છે, રાઈટ, બીજા ઉપર આધારિત છે, અને વૃદ્ધ કે જેને હવે થોડોક જ ટાઈમ જીવવાનો છે, એમને ક્યારે પનિશમેન્ટ કરાતી નથી. આ બહુ જ મહત્વનું છે. આપણને થાય કે આવા બધા નિયમો શું કરવાના, એનો મતલબ કે આ લોકો તો ગમે તે કરી શકે. નહીં, એ લોકો ન કરે. કેમ ન કરે? તો કે પહેલા તો બ્રાહ્મણ છે. બ્રાહ્મણ નખશીખથી જો સાચો બ્રાહ્મણ હોય તો એ બીજાને ક્યારેય તકલીફ પહોંચાડવાનું ન વિચારી શકે. ઇનફેક્ટ બ્રાહ્મણનો સૌથી પહેલો ગુણ પ્રભુપાદ ઘણી બધી જગ્યાએ સમજાવે છે, આપણે પાસ્ટમાં બી જોયું હતું. સૌથી પહેલો છે કે સત્યનો આગ્રહી હોય. બ્રાહ્મણત્વનો સૌથી પહેલો ગુણ સત્યમ. સત્યમ મીન્સ ટ્રુથફુલનેસ. પ્રભુપાદ લખે છે કે ક્ષત્રિય સત્યમનું પાલન પૂરેપૂરું ના કરી શકે, કારણ કે સત્યમનું 100% પાલન એટલે શું કે તમારો હળાહળ શત્રુ હોય તો પણ તમારી ગોપનીય બાબતો તેને કહી શકવી. અને સત્યનું હાઈએસ્ટ લેવલ એ છે, તમને નુકસાન પહોંચતું હોય છતાંય તમે એને એ જાણ કરો, એને ટ્રુથફુલનેસ કહેવાય. સત્યમ. દ્રોણાચાર્ય જે છે એમને જ્યારે પાંડવોને દ્વારા પૂછવામાં આવે છે કે તમને કેવી રીતે હરાવવા, તમને કેવી રીતે તમારું મૃત્યુ કેવી રીતે થાય,
તો દ્રોણાચાર્ય બહુ જ કેન્ડિડલી, બીકોઝ બ્રાહ્મણ હોય છે, ઈ નોઝ કે બ્રાહ્મણના શું પ્રિન્સિપલ છે, બહુ જ ક્લિયરલી કહી દે છે કે આમ તો મને હરાવવો અશક્ય છે. આ પૃથ્વી ઉપર એવો કોઈ હજી પાક્યો નથી કે મને શસ્ત્ર વિદ્યામાં પરાસ્ત કરી શકે. પણ જો હું મારા પુત્રના વિશે કોઈ ખરાબ સમાચાર સાંભળીશ તો હું લડવાનું બંધ કરી દઈશ, હું શસ્ત્ર મૂકી દઈશ. કારણ કે મારું સૌથી મોટું અટેચમેન્ટ અશ્વત્થામાં છે. હી ટોલ્ડ ઓન ધ સ્પોટ. દુર્યોધન પછી તો એટલું બધું એમને તીર મારે, મતલબ કે વાઘ બાણ મારે છે. તમને શું જરૂર હતી, મોટા એવા તમે બ્રાહ્મણ થઈ ગયા છો, ખબર છે? એ લોકો તમને પૂછે એનો મતલબ એવો થોડો છે કે બધું કહી દેવું તમારે. મોટા સત્યવાદી ના જોયા હોય તો લાઈક ધેટ જબરજસ્ત તીર મારે છે. પણ એ જ દુર્યોધન, આપણે પહેલા વાત થઈ હતી, એ જ દુર્યોધન પોતાના ક્ષાત્ર ધર્મનું પણ પાલન કરે છે. સાંજે જયારે અર્જુન આવે છે તો કે બોલ તારે શું જોઈએ. સો આ બધું ગળથુથીમાંથી પીવડાવવામાં આવ્યું હતું. હે, પોતાને ગમે તેટલું નુકસાન થતું હોય અથવા તો આપણને થતો ગમે તેટલો ફાયદો જતો કરવાનો હોય, છતાંય લોકો પોતાના જીવનમાં એવા ક્રિટિકલ ડિસિઝન્સ લઈ શકતા હતા. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે છે ને, આપણે અત્યારે જે કલિયુગના જે ટાઈમમાં છીએ, 5000 વર્ષ જતા રહ્યા છે, એટલે આપણે આ ન સમજી શકીએ. એટલા માટે પ્રભુપાદ આપણને એ વખતના નિયમોને પણ કહે છે. નિયમો એટલે કે એવા નિયમો નહીં કે જે કાયદાના ચોપડે લખાયેલા હતા. નિયમો એટલે કે એવા નિયમો કે જેના આધારે લોકો પોતાનું જીવન જીવતા હતા, વેદોના આદેશ પ્રમાણે જીવન જીવતા હતા એમ કહી શકાય. કારણ કે બાળપણથી છોકરું નાનું હોય ત્યારથી શીખવાડવામાં આવે. સમજો કે દ્રોણાચાર્ય સાવ નાના હોય ત્યારથી એમને એઝ અ બ્રાહ્મણ એમને ટ્રેનિંગ એ હોય, સત્ય બોલવાનું, કોઈ પણ કાળે સત્ય નહીં છોડવાનું. જેવું સત્ય છૂટ્યું તો કે તારું તપ, તારું જે બળ છે બધું જ જતું રહેશે. સત્ય એ નુકસાન, ભૌતિક રીતે દેખાતા નુકસાન કરતા વધારે મોટો ફાયદો છે, એવું એને ઠસાવવામાં આવતું. અને ઇટ વોઝ લાઈક ધેટ. જે વ્યક્તિ સત્ય બોલ્યો હોય એનું ઘણું બધું, જો આજીવન સત્યનું પાલન કરે, એનું એટલું બધું બળ હતું, ભગવાનની એટલી કૃપા હોય એની ઉપર. ભલે બ્રાહ્મણ ગમે તેવો, જેને કહેવાય કે સાવ, હવે દ્રોણાચાર્ય પોતે ખોટી સાઈડમાં હતા, રાઈટ. હી વોઝ ફાઇટિંગ ફ્રોમ રોંગ સાઈડ. ખાલી એટલા માટે કે પોતાના પુત્રનું પાલન પોષણ થઈ શકે એટલે એમને હસ્તિનાપુરના રાજાનો, જેને કહેવાય કે આશરો લીધો હતો અને એના માટે લડવા માટે હતા. પણ છતાં એમનામાં એટલું બળ, એટલું કૌશલ, એટલું આવડત હતી, ગુને હતું, એમને સેનાપતિ બનાવવામાં આવ્યા હતા. તો એ તેજ ક્યાંથી આવે, એ બધી શક્તિ ક્યાંથી આવે? કોઈક તો જીવનમાં તપ હોય ને. સત્ય એક તપ છે. ઇટ ઇઝ ડિફિકલ્ટ. આપણે અત્યારના જીવનમાં તો આપણે શરૂઆત કરીએ તો ખબર પડે, ડગલે પગલે આપણને એની જે અઘરાઈ છે એનો ખબર પડે. અને ઇટ ઇઝ ડિફિકલ્ટ. સો બ્રાહ્મણો એટલા માટે ન કરી શકે કારણ કે એક તો કે બીજાને કોઈને નુકસાન ન પહોંચાડે પોતાના લાભ માટે, બીજું એ લોકો સત્યનું પાલન કરે. બીજી કેટેગરી છે ઋષિઓ. ઋષિઓ મોટે ભાગે સંન્યાસીઓ અથવા તો વાનપ્રસ્થીઓ કે જે પોતાનું બધું જ છોડીને એક ડિસિઝન લઈને બેઠા હોય કે હવે પછીનો જીવનની એક એક ક્ષણ જે કિંમતી છે, ખૂબ કિંમતી છે, એને હવે માત્ર ભગવત પ્રાપ્તિમાં ઉપયોગ કરીશ. પછી એ કોઈ પણ બેકગ્રાઉન્ડમાંથી આવતા હોય, પણ એ ઋષિ હોય. સમજો કે ક્ષત્રિય છે, આખો જીવન ક્ષાત્ર ધર્મમાં વિતાવ્યો છે. હવે ધૃતરાષ્ટ્ર, રાઈટ, આખો જીવન રાજકાજ કરી અને પછી છોડીને છેલ્લે જંગલમાં જતા રહ્યા. જંગલમાં ગયા પછી જયારે પૂર્ણ ભગવત પ્રાપ્તિમાં ઇન્વોલ્વ હોય ત્યારે એને ઋષિ કહેવાય. He doesn't do anything except trying to get liberated from birth, death, old age and disease. એ જન્મ મૃત્યુ જરાવ્યાધિના ચક્રમાંથી મુક્ત થવા માટે જે કરવું પડે એના સિવાય બીજું કશું જ ન કરે એને ઋષિ કહેવાય. ઇવન આજના જમાનામાં પણ એવા ઋષિઓ જોવા મળે કે જે ભલે ભૌતિક કાર્યકાળમાં દુબેડા લાગે પણ they live only their life for getting liberated. કે હવે આ બહુ થયું, નો મોર બર્થ પ્લીઝ. સાવ દેખાતા હોય આપણી જેમ જ, ખાતા પીતા, હરતા ફરતા, વાતો કરતા, કામ કરતા હોય, બટ they are really ઋષિસ. they don't do anything wrong. એટલે ઋષિઓ પણ ન કરી શકે. ઇન કેસ એમનાથી કંઈ થાય તો કેવું હોય, ગમે તેવું અક્ષમ્ય કાર્ય હોય છતાં પણ એને ટચ ના કરાય, કારણ કે એનો પર્પસ અલગ છે. બ્રાહ્મણ આખું જિંદગી સત્ય બોલ્યો છે અને ક્યારેય કોઈને નુકસાન નથી કર્યું. અને
આ ભૌતિક જગત એવી રીતે ગોઠવાયેલું છે ને, પ્રભુપાદ એક્સપ્લેન કરે છે કે આ ભૌતિક જગત એવી રીતે ગોઠવાયેલું છે કે કાળે કરીને કોઈનાથી ન કરવાથી પણ ક્યાંક કંઈક થઈ જતું હોય છે. તમારે કંઈક તમારો બધો જ ઉદ્દેશ સારો હોય છતાંય તમારાથી કંઈક એવું થઈ જાય કે બીજાને તકલીફ પડે. ઇટ હેપન્સ. એન્ડ ધીસ મટીરિયલ વર્લ્ડ ઇઝ સચ મિકેનાઇઝડ. પ્રભુપાદ કહે છે એવી રીતે આખું તંત્ર બનાવેલું છે કે તમે ચાહો કોઈ પણ વ્યક્તિ જ્યારે તો પણ એનાથી કંઈક એવું થઈ જાય કે જે બીજાને તકલીફ કરે. એટલે એટલા માટે કે આ લોકોનો પર્પસ, બ્રાહ્મણોનો પર્પસ, ઋષિઓનો પર્પસ હંમેશા પ્રોપર હોય છે. તે લોકો ક્યારેય ખોટું કરવા નથી માંગતા. એટલે એનાથી જ્યારે કંઈક ખોટું થઈ જાય તો એ સજાને પાત્ર ન હોઈ શકે. બહુ જ વિચાર કરીને આ નિયમો બનાવવા. કારણ કે બ્રાહ્મણો સાચા બ્રાહ્મણો હતા. ઋષિઓ એ રિયલી પોતાનું જીવન એ રીતે જીવતા હતા. તો એમનાથી કાંઈ ભૂલ થાય તો એમના ઉપર સજા ન કરવી જોઈએ. બાળકોને એ રીતે ઉછેરવામાં આવતા હતા. અને એનો ટ્રેનિંગ પિરિયડ છે. જ્યારે કોઈ વ્યક્તિનો ટ્રેનિંગ પિરિયડ ચાલતો હોય ને ત્યારે એનાથી ભૂલ થઈ જાય ને તો એને ક્ષમા કરવામાં આવે. બાળકો સમજો કે 25 વર્ષ સુધી ગુરુના આશ્રમમાં રહેતા હતા, બરાબર. હવે એ ટ્રેનિંગ પિરિયડ છે. ગુરુ રોજ જે કંઈકનું કંઈક જ્ઞાન આપતા હોય, આમ કરવું, આમ ન કરવું, ક્યારેક શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન, ક્યારેક ક્યારેક આહાર વિદ્યાનું જ્ઞાન, ક્યારેક જીવનમાં કેવી રીતે દાખલા તરીકે કૃષ્ણજી જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં હતા ત્યારે જંગલમાં લાકડા લેવા જતા હતા. એ શું નમ્રતાનું ઉદાહરણ છે. નમ્રતા કેટલી બધી. ભગવાન થઈને પણ ભગવાન ઋષિના આશ્રમમાં બળતણ માટે લાકડા લેવા જવાનું એને સુદામા જતા હતા. સો આ બધી ટ્રેનિંગ પિરિયડ છે. ઇવન તમે અત્યારે પણ કોઈ પ્રાઇવેટ કંપનીમાં કે ઇવન ગવર્મેન્ટમાં જોબ લાગે તો શરૂઆતમાં ટ્રેનિંગ હોય. 1 વર્ષની ટ્રેનિંગ હોય કે 6 મહિનાનો પ્રોબેશન પિરિયડ હોય, રાઈટ. તો એ સમય દરમિયાન એવું એક્સપેક્ટેડ નથી કે એ બધું જ સાચું કરશે. એનાથી જે કંઈ પણ ભૂલ થાય એ ક્ષમા કરવામાં આવે કે ભાઈ હજી આ રહ્યો શીખી રહ્યો છે. સાયકલ ચલાવતા શીખતા કોઈ પડી જાય તો એને કોઈ જેને કહેવાય કે મારે નહીં, એના કરના કે ના ભાઈ આ તો પડી જાય, એવું બની શકે. સાયકલ તૂટી ગઈ તો કે હા એવું બની શકે, આને હજી નથી આવડતું. બાળકો એટલે ટ્રેનિંગ પિરિયડમાં, નોટ બીકોઝ ઓફ એજ બટ બીકોઝ દે આર નોટ કમ્પ્લીટલી ટ્રેન્ડ. સમાજ જે છે જવાબદારી લે છે. બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો એ ત્રણને એ કેટેગરીમાં મૂક્યા છે. બાળકો માટે એટલા માટે કે અમે આની ટ્રેનિંગ હજી પૂરી નથી કરી. બાળકની ટ્રેનિંગ પૂરી ના કરવી એ સમાજ એની જિમ્મેદારી લે છે. એટલે એ દરમિયાન એને કાંઈ પણ થાય તો એને નાબાલિગ ગણીને એને શિક્ષાથી મુક્ત કરવામાં આવે છે. સ્ત્રીઓનું કેરેક્ટર જે આપણે આગળ પણ જોયું, પ્રભુપાદ કહે છે કે જીવનના 3 અલગ અલગ ફેઝમાં સ્ત્રીઓ 3 અલગ અલગ પોઝિશન્સના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. સ્ત્રીઓ જ્યારે બાળક હોય છે ત્યારે પિતાના ઉપર આધારિત હોય છે, જ્યારે યુવાન વયમાં હોય છે ત્યારે પતિના ઉપર આધારિત, અને વૃદ્ધ વયમાં બાળકના ઉપર આધારિત. કમ્પ્લીટ આખી પ્રોગ્રામિંગ એ રીતનું હતું સમાજનું. અને છતાંય સ્ત્રીઓ ખૂબ જ્ઞાની હતી. આપણે હસ્તિનાપુરની સ્ત્રીઓની પ્રાર્થના જોઈ, આપણે કુંતી મહારાણીની પ્રાર્થના જોઈ, ઉત્તરાજી, અને વી હેવ સીન સો મેની કેરેક્ટર ટીલ નાઉ. દ્વારકાની સ્ત્રીઓ તો they were living at home, ઘરે રહેવા છતાં પણ એ લોકો ઘણું બધું જ્ઞાન ઉપાર્જિત કરતા હતા. અને કારણ કે તેઓ ડિપેન્ડન્ટ છે, એ લોકો આધારિત છે, એમને શિક્ષાથી મુક્ત કરવામાં આવ્યા હતા. કારણ કે તે લોકો ક્યારે તેમનું જીવન કમ્પ્લીટલી એસ જ જુઓ ને તો સમર્પિત હતું. કમ્પ્લીટલી સમર્પિત. બાળપણમાં તો એની ટ્રેનિંગ હોય, ઘરે માતા ટ્રેનિંગ આપે, નાની દાદી જે કોઈ પણ હોય. અને પછી જ્યારે યુવાન વયે પતિના ઘરે જાય તો કમ્પ્લીટલી ડેડિકેટેડ. દાખલા તરીકે ગાંધાર દેશમાંથી આવ્યા અને પોતાના પતિ આંધળા હતા તો પોતાની આંખે પાટો બાંધી દીધો કે હું મારા પતિને સમજી શકું અને એમની સાચી સેવા કરી શકું. તેના માટે કુંતી અને માદ્રી, જ્યારે પાંડુનું મૃત્યુ થાય છે તો બંને પોતે સતી થવા માટે, જેને એમ કહેવાય કે બંનેને ઈચ્છા હોય છે. છેવટે માદ્રી જે છે એ સતી થાય છે અને કુંતી જવાબદારી લે છે કે 5 બાળકોને હું ગમે તેમ કરીને મોટા કરીશ, એટલા માટે એ જીવી જાય છે. સો જે સ્ત્રીઓનો રોલ હતો તે બહુ જ ક્લિયર હતો કે એ સમાજ માટે જીવતા હતા. એટલે કે કાં તો પોતાના પતિની સેવા માટે કે પતિ સારી રીતે ભક્તિ કરીને ભગવત પ્રાપ્તિ કરી શકે અને એના પગલે ચાલીને આગળ આપણે પૃથુ મહારાજનો પણ દાખલો રહીશું.
પૃથુ મહારાજના પત્ની એમના પતિના પગલે પગલે ચાલવા માટે જીવતા હતા, અને પતિ ભગવાન પ્રાપ્તિ કરે છે અને પછી એમના પત્નીને પણ થાય છે. એટલે સપોર્ટિંગ રોલ છે, અને સપોર્ટિંગ રોલ જે છે એ મોટે ભાગે એનું કામ જે છે એ એમ કહેવાય ને કે પોતાની જાતને ઘસી નાખવાનું કામ હોય, અને એટલા માટે એમનાથી ક્યારેક જેને કહેવાય કે અનિચ્છિત દોષ થઈ જાય તો એને માફ કરવામાં આવતો, કે એઝ સચ તો આ રોલ આખો એવો છે કે પોતાની જાતને ઘસી નાખે છે, અને એટલા માટે એમને માફ કરવામાં આવે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધેન વૃદ્ધો એટલે એવું કહે કે ભાઈ એનો જીવનનો છેલ્લો કાળ ચાલી રહ્યો છે. મોટે ભાગે લોકો 50 વર્ષે વાનપ્રસ્થ લઈ લેતા હતા, ગમે તેટલા શક્તિશાળી હોય તો પણ. રાજા ભરતનો દાખલો આપણે આગળ જોઈશું. દે ટેક ઓવર. ઇવન એના પછી ઋષભદેવનો પણ દાખલો લઈશું આપણે, ભાગવતમમાં આવશે. તો આ બધું જે છે બહુ જ ક્લિયર હતું કે વૃદ્ધ એટલે એવું નહીં કે સાવ ચાલી ફરી ના શકે એ જ વૃદ્ધ કહેવાય. વૃદ્ધ એટલે જે પણ પોતાની ભૌતિક જવાબદારીઓ અથવા તો જેને કહેવાય કે ભૌતિક તૃષ્ણાઓને છોડી શક્યા હોય, કે બધી જ જવાબદારીઓ અદા કરીને પછી હજી ભોગવવા નથી રહ્યા, કે આખી જિંદગી જે મહેનત કરી હવે આટલું ધન મળ્યું ચાલો ભોગવીએ, આવી સરસ પોઝિશન મળી છે ચાલો સત્તા કરીએ. ના, એવું નહીં. જે વ્યક્તિઓ સમજી ચૂક્યા છે કે હવે જીવનનો છેલ્લો ટાઈમ આવ્યો છે અને આ ટાઈમ ભગવાનની પ્રાપ્તિ માટે વ્યતીત કરવો જોઈએ, એને વૃદ્ધની કેટેગરીમાં મુકાય. અત્યારે તો શું છે, બધાને સિનિયર સિટીઝનના લાભ જોઈતા હોય છે, પણ કોઈને સિનિયર સિટીઝનનું વર્તન નથી કરવું. સિનિયર સિટીઝન મીન્સ વોટ? હી ઇઝ સપોઝ ટુ ટ્રાન્સફર ઓલ હિઝ પોઝિશન્સ, પાવર્સ, એવરીથિંગ એન્ડ જસ્ટ ફોકસ ઓન કૃષ્ણ કોન્શિયસનેસ. એને વૃદ્ધ કહેવાય, રિયલ વૃદ્ધ. તો એ વખતેનો સમાજ બહુ ક્લિયર હતો. વૃદ્ધ છે ગાઈડન્સ માટે છે. વૃદ્ધ જે છે એ પોતાના જીવનનો એક્સપિરિયન્સ આપવા માટે છે, કે નહીં આ પેલાને ખોટું કરવું ના પડે, કે આમ કરીશ તો ફસાઈ જઈશ, આ કરવું જ ના પડે. એ સામેથી કે મારી પાસે એક્સપિરિયન્સ છે, અથવા તો મેં વાંચેલું છે, જાણેલું છે, આમ નહીં કરવું જોઈએ, આમ કરો. તો એ ગાઈડન્સ આપી શકે. પણ એટ ધ સેમ ટાઈમ મેં આજે આટલું બધું ભેગું કર્યું છે, ચાલો ભોગવું, એના માટે બેસી રહે એવા પણ વૃદ્ધ, એને વૃદ્ધ કહેવાય નહીં. તો એટલા માટે વૃદ્ધોથી જ્યારે કંઈક થઈ જાય તો એને પણ શિક્ષાથી મુક્ત કરવામાં આવ્યા છે. સો આ 4 કેટેગરી જે છે એને પનિશમેન્ટ નથી હોતી, કારણ કે એ લોકો સ્વાભાવિક રીતે કશું ખોટું કરે નહીં, અને કદાચ આ પરિસ્થિતિ પ્રકૃતિના કારણે કંઈક થઈ જાય તો એને નથી કરતા. અને એવી જ રીતે ધેન 5મી કેટેગરી પ્રભુપાદ કહે છે, રાજા ભૂલ કરે તો પણ તે ખોટું કરનાર ગણાતો નથી. અને ધીસ ઇઝ વેરી અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. વી વિલ ડિસ્કસ ઇટ ટુમોરો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय. हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम हरे राम, हरे हरे कृष्णा हरे कृष्ण प्रभुजी. दंडवत प्रणाम प्रभुजी, दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम. दंडवत प्रणाम. यस अमरीश प्रभुजी. અંકિતા ભટ્ટ માતાજીએ મંદિર નિર્માણ સેવા કરેલી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આપણે બધા પ્રાર્થના કરીશું કે અંકિતા ભટ્ટ માતાજીને ભગવત ભક્તિ પ્રાપ્ત થાય અને પોતાના જીવનને તેઓ ભગવાનની ભક્તિ કરીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને સફળ કરી શકે. તો આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ, રામ હરે હરે, હરે હરે કૃષ્ણ.